Hello friends, in today's lecture we will discuss about cost estimation of machine part. Machine part જે છે એની અંદર cost estimation આપણે કઈ રીતે કરીએ છે એના વિશે આજે આપણે વાત કરવાની છે. તો એની અંદર આપણે કટિંગ ટર્મિનોલોજી જે છે કે જે મશીન શોપ સાથે એસ્ટિમેટ થયેલી છે એના વિશે ડિસ્કસ કરીશું. એમાં ફર્સ્ટ વન છે કટિંગ સ્પીડ, સેકન્ડ વન છે ફીડ, થર્ડ વન છે ડેપ્થ ઓફ કટ, ફોર્થ વન છે એપ્રોચ અને ફિફ્થ વન છે ઓવર ટ્રાવેલ ઓર ઓવરરન. ફર્સ્ટ વન આપણે વાત કરીએ તો કટિંગ સ્પીડ. તો કટિંગ સ્પીડ જે છે એ આપણે કોને કહીએ છીએ? તો અહીંયા કટિંગ સ્પીડ કેન બી ડિફાઈન્ડ એઝ ધ સ્પીડ એટ વિચ ધ કટિંગ એજ ઓફ ધ ટૂલ કટર પાસસ ઓવર ધ મટીરિયલ. ઓકે, ટૂલ જે છે એ જેટલી સ્પીડે મટીરિયલ ઉપરથી પાસ થાય છે એને આપણે કહીએ છીએ કટિંગ સ્પીડ. અને આપણે શું કહીએ છીએ? કટિંગ સ્પીડ. ઓકે, ઇટ ઇઝ એક્સપ્રેસ ઇન મીટર પર મિનિટ. આપણે કટિંગ સ્પીડ છે એ શાની અંદર મેઝર કરીએ છીએ? તો એ આપણે મેઝર કરીએ છીએ મીટર પર મિનિટ. ઓકે, હવે જો ડી એ જોબનો ડાયામીટર હોય સેન્ટીમીટરની અંદર, એન એ જોબ રિવોલ્યુશન હોય પર મિનિટ જેને આપણે કહીએ છીએ રિવોલ્યુશન પર મિનિટ આરપીએમ, અને એસ એ કટિંગ સ્પીડ હોય મીટર પર મિનિટમાં, તો એવા કેસમાં કટિંગ સ્પીડ જે છે એનું ઇક્વેશન થશે. અહીંયા જો આપણે જોબનો જે ડાયામીટર છે ડી સેન્ટીમીટરનો ડાયામીટરવાળો જોબ જે છે એ રિવોલ્વ થાય છે બરોબર એન આરપીએમથી, ધેન ધ ડિસ્ટન્સ ટ્રાવેલ બાય ધ ટૂલ ઇન વન મિનિટ ઇઝ ઇક્વલ ટુ ધ ડિસ્ટન્સ મૂવ્ડ બાય ધ ટૂલ ઇન વન મિનિટ ટાઈમ ધ નંબર ઓફ રિવોલ્યુશન પરફોર્મ ઇન વન મિનિટ. એક મિનિટની અંદર કેટલા રિવોલ્યુશન થશે બરોબર છે, તો એ મેઝર કરવા માટે અહીંયા આપણે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે એ આપણો વર્કપીસ છે, આ એ એન આરપીએમથી રોટેટ થાય છે. ઓકે, અહીંયા વીસી જે છે એ શું બતાવે છે? તો વીસી બતાવે છે કટિંગ સ્પીડ આરપીએમમાં રિવોલ્યુશન પર મિનિટમાં. તો V બરાબર અહીંયા થશે પાયડી એન બાય 1000. ઓકે, પાયડી એન બાય 1000, જ્યાં ડી એ શું છે? ઓરિજિનલ જોબ ડાયામીટર છે, એન જે છે એ આરપીએમ છે. તમે ઓલરેડી મેન્યુફેક્ચરિંગની અંદર આ વસ્તુ ભણી ગયા છો. હવે આપણે જોઈએ કટિંગ સ્પીડ ડિપેન્ડ ઓન કઈ કઈ વસ્તુ પર કટિંગ સ્પીડ જે છે ડિપેન્ડ કરે છે. તો મશીન એબિલિટી ઓફ મશીન, મશીન એબિલિટી જે છે મશીનની આની ઉપર ડિપેન્ડ કરે છે. લેસ કટિંગ સ્પીડ ઇઝ કેપ્ટ ફોર હાર્ડ જોબ. હાર્ડ જોબ એટલે જેની હાર્ડનેસ વધારે છે એવા જોબ માટે આપણે કટિંગ સ્પીડ કેવી રાખીએ છીએ? ઓછી રાખીએ છીએ. અને જેની હાર્ડનેસ ઓછી છે એના માટે આપણે કટિંગ સ્પીડ કેવી રાખીએ છીએ? વધારે રાખીએ છીએ. જેમ કે આપણે એલ્યુમિનિયમ છે તો એલ્યુમિનિયમની હાર્ડનેસ ઓછી છે બરાબર છે, તો એનું જ્યારે મશીનિંગ કરવાનું હોય એ વખતે કટિંગ સ્પીડ આપણે હાઈ રાખીએ છીએ. પણ માની લો કે કોઈ બ્રિટલ મટીરિયલ છે બરાબર છે, કાસ્ટ આયર્ન કેવું છે બરાબર છે, તો એના માટે આપણે કટિંગ સ્પીડ કેવી રાખીએ છીએ? ઓછી રાખીએ છીએ. ઓકે, સેકન્ડ છે કટિંગ સ્પીડ ડિપેન્ડ કોની ઉપર કરે છે? મટીરિયલ ઓફ ધ ટૂલ. ટૂલનું મટીરિયલ કયું છે બરોબર છે, આપણે કયું ટૂલ વાપરીએ છીએ એની ઉપર બી ડિપેન્ડ કરે છે બરોબર છે. વી કેન કેપ હાયર કટિંગ સ્પીડ વિથ હાઈ સ્પીડ સ્ટીલ ઇન કમ્પેરિઝન ટુ કાર્બન સ્ટીલ ટૂલ. કાર્બન સ્ટીલ ટૂલની કમ્પેરમાં આપણે એચએસએસનું ટૂલ વાપરીશું તો એની અંદર કટિંગ સ્પીડ કેવી રાખવામાં આવે છે? વધારે રાખીએ છીએ આપણે. ઓકે, હાયર રાખીએ છીએ. ઓકે, કટિંગ સ્પીડ કેન સ્ટીલ બી ઇન્ક્રીઝ ઇફ કાર્બાઇન ટૂલ. હવે જો આની કરતાં સૌથી ઓછામાં ઓછી કટિંગ સ્પીડ કોની હોય? તો કાર્બન સ્ટીલની હોય છે. એનાથી વધારે કટિંગ સ્પીડ કોની હોય છે? તો એચએસએસની હોય છે. અને હજુ પણ આપણે વધારે સ્પીડ જોઈતી હોય તો કાર્બાઇડનું ટૂલ તો આપણે યુઝ કરીશું તો કટિંગ સ્પીડ કેવી મળશે? વધારે મળશે. નેક્સ્ટ વન છે ડેપ્થ ઓફ કટ એન્ડ ફીડ. ઓકે, ડેપ્થ ઓફ કટ અને ફીડ ઉપર બી ડિપેન્ડેડ છે બરાબર છે. જો મટીરિયલ હાર્ડ વધારે હશે અને હાઈ સ્પીડથી રોટેટ થતું હશે અને તમે ડેપ્થ ઓફ કટ વધારે રાખશો તો એવા કેસમાં ટૂલ જે છે ફેલ થવાના ચાન્સીસ છે બરાબર છે. તો કટિંગ સ્પીડ જે છે, જો તમારે ડેપ્થ ઓફ કટ જે છે એ વધારે લેવાનો હોય તો એવા કેસમાં કટિંગ સ્પીડ જે છે એ ઓછી રાખવી વધારે હિતાવહ છે બરાબર છે. તમારે ફીડ જે છે, આ ફીડ પણ એ રીતનું જ છે બરાબર છે. તો ફોર લેસ ડેપ્થ ઓફ કટ ફીડ વી કેન કીપ હાયર કટિંગ સ્પીડ. ડેપ્થ ઓફ કટ અને ફીડ જો ઓછી હશે તો કટિંગ સ્પીડ કેવી રાખીએ છીએ? આપણે હાયર રાખીએ છીએ. અને લેસ કટિંગ સ્પીડ ક્યારે રાખીશું? વેન ડેપ્થ ઓફ કટ એન્ડ ફીડ આર મોર. જ્યારે ડેપ્થ ઓફ કટ અને ફીડ બંને કેવું હશે?
વધારે હશે તો એવા કેસમાં કટિંગ સ્પીડ ઓછી રાખવી એ આપણા માટે હિતાવહ છે. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે કટિંગ ફ્લુઇડ. તો કટિંગ ફ્લુઇડનું મેઇન ફંક્શન શું છે? તો કટિંગ ફ્લુઇડ જે છે એ મેઇન ફંક્શન એનું એ છે કે કટિંગ કરીએ આપણે એ વખતે હીટ ફ્રિક્શનના કારણે હીટ પ્રોડ્યુસ થાય છે અને એ હીટને રિમૂવ કરવાનું કામ કોણ કરે છે? કટિંગ ફ્લુઇડ કરે છે. બરાબર છે. તો કટિંગ ફ્લુઇડ જે છે એ હાયર કટિંગ સ્પીડ કેન બી કેપ્ટ વાઇલ કટિંગ ફ્લુઇડ ઇઝ યુઝ. જો આપણે હાયર સ્પીડે ટૂલને રોટેટ કરતા હોઈએ, હાયર સ્પીડે ટૂલ જે છે ફરતું હોય, તો એવા કેસમાં કટિંગ ફ્લુઇડ જે છે એ વાપરવું હિતાવહ છે. ડિફરન્ટ કટિંગ સ્પીડ વિચ કેન બી કેપ્ટ ફોર વેરિયસ મટીરિયલ એન્ડ ઓપરેશન વેન મશીનિંગ ઇઝ ડન યુઝિંગ HSS ટૂલ ઇઝ ગિવન બાય. તમે અહીંયા HSS ટૂલની મદદથી હાઈ સ્પીડ સ્ટીલ ટૂલ તમે વાપરતા હોય તો એવા કેસમાં અલગ અલગ જે મટીરિયલ છે, જેમ કે એલ્યુમિનિયમ છે, બ્રાસ છે, માઇલ્ડ સ્ટીલ છે, કાસ્ટ આયર્ન છે અને કોપર છે, બરાબર છે, અહીંયા એની ઉપર કરવામાં આવતા ડિફરન્ટ ઓપરેશન છે, જેમ કે ટર્નિંગ છે, ડ્રિલિંગ છે, રીમિંગ છે, થ્રેડિંગ છે, ટેપિંગ છે, મિલિંગ છે, શેપિંગ એન્ડ સ્લોટિંગ અને ગ્રાઇન્ડિંગ, બરાબર છે. તો એ દરેક આ દરેક ઓપરેશન માટે સ્પીડ કેવી રાખીએ છીએ આપણે? ધારો કે આ એલ્યુમિનિયમ છે, તો એલ્યુમિનિયમનું આપણે ટર્નિંગ કરવું હોય તો સ્પીડ જે છે એ આપણે રાખીશું 300 મીટર પર મિનિટ. એ જ રીતે મારે ડ્રિલિંગ કરવું છે, બરાબર છે, તો ડ્રિલિંગની અંદર સ્પીડ કેટલી રાખીશું? 120 રાખીશું. કોના માટે છે? HSSનું ટૂલ હોય અને એલ્યુમિનિયમ હોય તો, બરાબર છે. આ બધા ડેટા જે છે એનાલિસિસ કરીને લાવેલા છે, બરાબર છે. તમે આવો કોઈ પ્રોજેક્ટ બનાવવા માગતા હોય તો બી બનાવી શકો છો. અલગ અલગ મટીરિયલ લેવાના અને એની કટિંગ સ્પીડ જે છે એ કટિંગ સ્પીડ આપણે જે છે એ ડિફાઇન કરીશું, બરાબર છે, તો તમારો એક પ્રોજેક્ટ આવો રેડી થઈ જાય, બરાબર છે. તો ડ્રિલિંગ પછી એની ઉપર રીમિંગ ઓપરેશન કરો તો 120 મીટર પર મિનિટની સ્પીડ તમને મળશે કટિંગ સ્પીડ. થ્રેડિંગ ઓપરેશન કરો તો 30 મીટર પર મિનિટની સ્પીડ મળશે. એ જ રીતે આપણે ટેપિંગ કરીશું તો 45 મીટર પર મિનિટ મળશે. મિલિંગ ઓપરેશન કરીશું તો 200 મીટર પર મિનિટ મળશે. શેપિંગની અંદર 25 અને ગ્રાઇન્ડિંગની અંદર 20. આ રીતે અલગ અલગ તમને મટીરિયલની આપેલી છે, બરાબર છે, એ આપણે જોવાની છે. પણ આ ખાસ ધ્યાન રાખવાનું કે દરેક ટૂલ માટે, અહીંયા આપણે HSSનું ટૂલ લીધું છે, એની જગ્યા ઉપર કાર્બાઇડનું ટૂલ લઈએ તો આ કટિંગ સ્પીડ જે છે એ એલ્યુમિનિયમ માટે પણ ચેન્જ થશે. ઓકે, હવે જોઈએ ફીડ. ફીડ કોને કહેવાય? તો ફીડ જે છે ઇટ ઇઝ ધ ફીડ ઓફ વર્ક ઓર ટૂલ. ઇટ ઇઝ ધ ડિસ્ટન્સ ધેટ ધ ટૂલ ટ્રાવેલ અલોંગ ધ વર્ક ઓર વર્ક ટ્રાવેલ અલોંગ ધ ટૂલ ફોર ઈચ રિવોલ્યુશન ઓફ ધ વર્ક ઓર ધ ટૂલ. હવે જો અહીંયા આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે, અહીંયા જો આપણું ટૂલ જે છે એ આ ડાયરેક્શનમાં જે ટ્રાવેલ કરે છે, બરાબર છે, અહીંયા આપણે આ જે છે એ ચકની અંદર આપણે આ વર્કપીસને ભરાયેલો છે, બરાબર છે, અને એ રિવોલ્વ થાય છે NRPMથી. હવે જો અહીંયા આગળ અહીંયા આપણું ટૂલ જે છે એ આ ડાયરેક્શનમાં જે ટ્રાવેલ થાય છે, બરાબર છે, તો અહીંયા આ ડાયરેક્શનમાં એને જે ડિસ્ટન્સ ટ્રાવેલ કર્યું છે એને આપણે કહીએ છીએ ફીડ. એને આપણે શું કહીએ છીએ? ફીડ. ઓકે, અને વર્ટિકલ ડાયરેક્શનની અંદર મીન્સ કે આ જે એક્સિસ છે વર્કપીસની એક્સિસને પેરેલલ કોઈ ડિસ્ટન્સ ટ્રાવેલ કરે છે તો એને આપણે કહીશું ફીડ. અને આ જે વર્કપીસની એક્સિસ છે એને પરપેન્ડિક્યુલર કોઈ ડિસ્ટન્સ ટ્રાવેલ થાય છે તો એને આપણે કહીશું ડેપ્થ ઓફ કટ. ઓકે, મીન્સ કે ડેપ્થ ઓફ કટ જે છે એ આપણે આ પ્રમાણે લઈએ છીએ અને ફીડ જે છે એ પેરેલલ લઈએ છીએ. ઓકે, વર્કપીસની એક્સિસને પેરેલલ હોય તો એને ફીડ કહીએ છીએ અને વર્કપીસની એક્સિસને પરપેન્ડિક્યુલર હોય તો એને આપણે કહીએ છીએ ડેપ્થ ઓફ કટ. ઓકે, તો હવે જોઈએ આપણે ફીડ શું છે. ઇટ ઇઝ ધ ડિસ્ટન્સ ધેટ ધ ટૂલ, હવે જો ટૂલ અમુક મશીન એવા હોય કે જેની અંદર ટૂલ જે છે એ ટ્રાવેલ કરતું હોય અને વર્ક જે છે એ સ્ટેશનરી હોય, અમુક મશીન એવા છે કે જેની અંદર વર્કપીસ ટ્રાવેલ કરતો હોય અને ટૂલ જે છે એ સ્ટેશનરી હોય, બરાબર છે. તો એવા કયા મશીન છે કે જેની અંદર ટૂલ ટ્રાવેલ કરે છે અને વર્કપીસ સ્ટેશનરી છે? તો તમે શેપર મશીન લઈ લો, બરાબર છે, તો એની અંદર એ પ્રમાણે હોય છે. અને તમે પ્લેનર મશીન લઈ લો, પ્લાનર મશીન, તો એની અંદર વર્કપીસ જે છે એ ટ્રાવેલ કરશે અને ટૂલ જે છે એ સ્ટેશનરી હશે. ઓકે, તો ફીડ જનરલી આપણે શાની અંદર મેઝર કરીએ છીએ? તો MM પર રિવોલ્યુશનની અંદર મેઝર કરીએ છીએ, બરાબર છે, MM પર રિવોલ્યુશન, બરાબર છે, જેટલા RPM થાય છે એ પ્રમાણે MM પર રિવોલ્યુશનની અંદર આપણે મેઝર કરીએ છીએ. ફીડની કોઈ સ્પેસિફિક વેલ્યુ આપણે ડિફાઇન નથી કરી શકતા, બરાબર છે, પણ એ ડિપેન્ડ કોની ઉપર કરે છે? ડેપ્થ ઓફ કટ, કટિંગ સ્પીડ અને પાવર ઓફ ધ મશીન, બરાબર છે. કેટલી ફીડ રાખવી એ આપણે એની સ્પેસિફિક કોઈ વેલ્યુ ડિફાઇન નથી કરી શકતા, પણ જેટલું મશીનનો પાવર વધારે હશે, જેટલું કટિંગ સ્પીડ વધારે હશે,
બરોબર છે, અને જેટલું ડેપ્થ કદ વધારે હશે એ પ્રમાણે આપણે ફીડ જે છે એ આપણે ચેન્જ કરીએ છીએ. મીન્સ કે ડેપ્થ ઓફ કટ વધારે હોય તો ફીડ જે છે એ ઓછી રાખીશું, બરોબર છે. મશીનનો પાવર વધારે છે તો ફીડ જે છે વધારે ઝડપથી વર્કપીસ રોટેટ થાય છે, તો એવા કેસમાં આપણે ફીડ વધારે રાખીશું તો કોઈ પ્રોબ્લેમ થશે નહીં. ઓકે, તો ફીડનું હવે આપણે અહીંયા જો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે એ ટૂલ છે, બરોબર છે. અહીંયા આ જે ડિસ્ટન્સ તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આ જે ડિસ્ટન્સ કટ કાપ્યું છે, બરોબર છે, એને આપણે કહીએ છીએ ફીડ, બરોબર છે. અને mm પર રિવોલ્યુશન અહીંયા લીધું છે, અને અહીંયા તમે આ જે ડિસ્ટન્સ જોઈ શકો છો જેને કીધું છે ડેપ્થ ઓફ કટ, જેને આપણે mm ઓર ઇંચની અંદર લઈએ છીએ. ઓકે, તો ફીડનું ઇક્વેશન તમને કોઈ કહે તો ફીડનું ઇક્વેશન શું લઈશું આપણે, L ડિવાઇડેડ બાય n મલ્ટીપ્લાય બાય t. અહીંયા L એ શું છે, તો લેન્થ ઓફ કટ ઇન સેન્ટીમીટર. તો અહીંયા લેન્થ ઓફ કટ જે છે એ તમારે કેટલી લેવાની છે, અહીંયા આટલી થશે, બરોબર છે. એન શું છે, તો આરપીએમ છે, જેટલા આરપીએમથી આ ફરતું હશે એ એન આરપીએમ છે. અને ટી એ શું છે, ટાઈમ છે, બરોબર. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, ટાઈમ આપણે શામાં લેવાનો છે, મિનિટમાં લેવાનો છે, બરોબર છે. તો ફીડનું ઇક્વેશન શું થશે, એફ બરાબર એલ ડિવાઇડેડ બાય એન મલ્ટીપ્લાય બાય ટી. ઓકે, હવે જોઈએ આપણે નેક્સ્ટ ડેપ્થ ઓફ કટ. તો ડેપ્થ ઓફ કટ આપણે મેઝર કરવો હોય, ડેપ્થ ઓફ કટ જે છે એની વેલ્યુ કઈ રીતે નક્કી કરીશું, તો ઇટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ધ રેડી ઓફ ધ બાર બિફોર એન્ડ આફ્ટર ટેકિંગ ધ કટ. મીન્સ કે આપણે ઓરિજિનલ જ્યારે વર્કપીસ આપણે લેથ મશીનમાં લગાવીએ છીએ એ વખતે એનો ડાયામીટર અને એનું જ્યારે મશીનિંગ કરીએ છીએ આપણે એ વખતનો ડાયામીટર, આ બંનેનો જે ડિફરન્સ છે, બરોબર છે, એને આપણે કહીએ છીએ ડેપ્થ ઓફ કટ. અહીંયા જો આટલી અને અહીંયા આટલી એનો ડાયામીટરમાં શું થાય છે, અહીંયા આટલો ઘટાડો થાય છે, બરોબર છે. તો એને આપણે કહીએ છીએ ડેપ્થ ઓફ કટ. ઓકે, ઇન અધર વર્ડ ઇટ ઇઝ અમાઉન્ટ બાય વિચ અ ટૂલ ઓર કટર ઇઝ ઇન્સર્ટેડ ઇન ટુ ધ મેટલ ડ્યુરિંગ વન કટ, બરોબર છે. એક કટ કરીએ, વન કટ કરે, બરોબર છે, એ વખતે ટૂલ જે છે ઓર કટર જે ઇન્સર્ટેડ ઇન ટુ મેટલ ડ્યુરિંગ વન કટ, એ પ્રમાણે બી આપણે ડેપ્થ ઓફ કટને ડેફિનેશન જે છે આપી શકીએ છીએ. ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ ધ થિકનેસ ઓફ ધ મેટલ રિમૂવ ઇન વન કટ, એક કટ દરમિયાન, બરોબર છે, કેટલું મેટલ રિમૂવ થાય છે એના આધારે પણ આપણે ડેપ્થ ઓફ કટ જે છે એ નક્કી કરી શકીએ છીએ. જનરલી આપણે mmની અંદર મેઝર કરીએ છીએ. ઓકે, નેક્સ્ટ જોઈએ ડેપ્થ ઓફ કટને જે અહીંયા જો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ફીડ જે છે, જો અહીંયા ફીડની ડાયરેક્શન તમને આપેલી છે, બરોબર છે. અહીંયા આ જે છે એ સરફેસ રફનેસ છે, આપણે લેથ મશીન ઉપર વર્ક કરતા હોઈએ, બરોબર છે, તો પરફેક્ટ તમને શેપ ના મળે, થોડીક રફ સરફેસ મળે છે, તો અહીંયા સરફેસ રફનેસ અહીંયા મેઝર કરેલી છે, બરોબર છે. ડેપ્થ ઓફ કટ જો અહીંયા અહીંયા ટૂલ જે છે આટલું અંદર ટ્રાવેલ કર્યું છે, તો આટલે આને કહીએ છીએ આપણે ડેપ્થ ઓફ કટ. તો ડેપ્થ ઓફ કટ માટે આપણે શું કરીએ છીએ, તો કેપિટલ ડી માઇનસ સ્મોલ ડી ડિવાઇડેડ બાય ટુ. કેપિટલ ડી એ શું બતાવે છે, ઇનિશિયલ ડાયામીટર ઓફ ધ વર્કપીસ, અને સ્મોલ ડી એ શું બતાવે છે, ડાયામીટર ઓફ વર્કપીસ આફ્ટર મશીનિંગ. મીન્સ કે મશીનિંગ થયા પહેલાં એનો ડાયામીટર કેટલો છે, તો આટલો છે, અને મશીનિંગ થઈ ગયા પછી એનો ડાયામીટર કેટલો થશે, તો આટલો થશે. એના આધારે આપણે ડેપ્થ ઓફ કટ જે છે એ નક્કી કરીએ છીએ. હવે નેક્સ્ટ આપણે જોઈએ એપ્રોચ. એપ્રોચ કોને કહેવાય, તો આપણે તમને ખબર જ છે કે તમે લેથ મશીનની અંદર આપણે કેરેજમાં જ્યારે ટૂલ પોસ્ટ જે છે એની ઉપર વર્કપીસને ભરાય, એની અંદર આપણે ટૂલને ભરાઈએ છીએ અને વર્કપીસને ચકની અંદર ભરાઈએ છીએ, ત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે માની લો કે આ તમારો વર્કપીસ છે જેને આપણે ચકની અંદર ભરાયેલો છે, આ જે ચક છે એની અંદર ભરાયેલો છે, અને અહીંયા આગળ તમારું ટૂલ છે, ઓકે, મીન્સ કે આ ટૂલ જે છે એ આપણે અહીંયા આગળ ટૂલ પોસ્ટમાં ભરાયેલો હશે, બરોબર છે. અહીંયા આખો અહીંયા આ પ્રમાણે બેડ હશે, બરોબર છે. તો આ ટૂલ જે છે એ અહીંયા જો આજે આપણે શરૂઆતમાં શું હશે, તો આ વર્કપીસ જે છે એ રિવોલ્વ થતો હશે અને આ ટૂલ જે છે એ સ્ટેશનરી હશે, ઓકે. તો અહીંયા જો અહીંયા ટૂલ અને વર્કપીસ વચ્ચે જે ડિસ્ટન્સ છે, બરોબર છે, એને આપણે કહીએ છીએ એપ્રોચ. એને આપણે શું કહીએ છીએ, એપ્રોચ કહીએ છીએ, બરોબર છે. એપ્રોચ એ શું બતાવે છે, જો અહીંયા આગળ એપ્રોચ ઇઝ ધ ડિસ્ટન્સ ઓવર વિચ ધ કટર મસ્ટ બી એંગેજ ધ ફૂલ ડેપ્થ ઓફ કટ ઇઝ રીચ, બરોબર છે. બિફોર સ્ટાર્ટિંગ ધ કટ ધ ટૂલ ઇઝ પ્લેસ સમવોટ અવે ફ્રોમ ધ જોબ. મીન્સ કે આપણે જ્યારે કટ મારીએ છીએ એના પહેલાં જે ટૂલ છે એ થોડુંક અવે રાખીએ છીએ, બરોબર છે. દેરફોર ટૂલ ઇનિશિયલી ટ્રાવેલ સમ ડિસ્ટન્સ બિફોર ફૂલ ડેપ્થ ઓફ કટ ઇઝ સ્ટાર્ટેડ.
તો ઇનિશિયલી આ ટૂલ જે છે અહીંયા જો આ ટૂલ જે છે આટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કરશે, એ ટ્રાવેલ કર્યા પછી અહીંયા ડેપ્થ ઓફ કટ મારશે, બરાબર છે? તો આ જે ડિસ્ટન્સ જે છે એને આપણે કહીએ છીએ એપ્રોચ, એને જનરલી આપણે બતાવીએ છીએ એ વડે. શાના વડે બતાવીએ છીએ? એ વડે. ઓકે, ઇન કેસ ઓફ લેથ મશીન ડ્યુરિંગ ધ ટ્રાવેલ ઓફ એપ્રોચ ડિસ્ટન્સ ટૂલ ઇઝ નોટ કોન્ટેક્ટ વિથ ધ જોબ, મીન્સ કે આ ટૂલ જે છે એ જોબના કોન્ટેક્ટમાં ડાયરેક્ટ નથી આવતું, બરાબર છે? એમાં આપણે શું રાખીએ છીએ? એ જેટલો એપ્રોચ રાખીએ છીએ. ઓકે, મીન્સ કે બંને વચ્ચેની ગેપ બતાવે છે. ઓકે, આપણે જ્યારે મશીનિંગ કરીએ છીએ એ વખતે ટૂલ અને વર્કપીસ બંને વચ્ચેની જે ગેપ છે એને આપણે કહીએ છીએ એપ્રોચ. નેક્સ્ટ વન છે ઓવરરન. ઓવરરન એ શું છે? તો આપણે મશીનિંગ કરી દીધા પછી, મીન્સ કે જે જોબ છે, ઘણી વખતે શું થાય કે આપણે મિલિંગ કટર કે એવું બનાવતા હોય, મિલિંગ કટરની મદદથી ગિયર બનાવતા હોઈએ, બરાબર છે? તો અહીંયા આપણે મિલિંગ કટરનું ગિયર જે છે, મિલિંગ કટર જે છે આ પ્રમાણે હોય, મારે અહીંયા સુધી ટ્રાવેલ કરવાનું છે. તો અહીંયા ટ્રાવેલ કર્યા પછી, આટલું ટ્રાવેલ કર્યા પછી પણ શું થાય છે, આ જે કટર છે એ થોડુંક ડિસ્ટન્સ વધારે ટ્રાવેલ કરશે, બરાબર છે? અહીંયા કટ માર્યા વગર. તો મશીનિંગ કર્યા પછી જે ડિસ્ટન્સ ટ્રાવેલ કરે છે એને કહીએ છીએ ઓવરરન, જે જરૂર નથી છતાં પણ ટ્રાવેલ કરે છે એટલે એને કહીએ છીએ ઓવરરન. અને ઓવરરનને આપણે બતાવીએ છીએ ઓ વડે. ઓકે, શાના વડે બતાવીએ છીએ? ઓ વડે. ઓકે, અને એપ્રોચ અને ઓવરરન બંને ભેગા થઈને શું થશે? તો બંને ભેગા થઈને થશે એડેડ ટેબલ ટ્રાવેલ. ઓકે, હવે જોઈએ નેક્સ્ટ. એસ્ટિમેશન ઓફ લેબર, એસ્ટિમેશન ઓફ લેબર કોસ્ટ ઇન મશીન શોપ. તો મશીન શોપની અંદર આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો સેટઅપ ટાઈમ. તો સેટઅપ ટાઈમ કોને કહેવાય? ઇટ ઇઝ અ ટાઈમ રિક્વાયર ફોર સેટિંગ, ફિક્સિંગ એન્ડ એરેન્જિંગ ધ ટૂલ, મશીન અને ઇક્વિપમેન્ટ. કોઈ બી ઓપરેટર જ્યારે મશીનિંગ કરવા માટે મોર્નિંગમાં જાય છે ત્યારે એને શું કરવું પડે? તો આપણે એક લેથ મશીનની વાત કરતા હોઈએ તો લેથ મશીનની અંદર આપણે ટૂલ પોસ્ટની અંદર ટૂલ જે છે એને સેટ કરીએ છીએ, એના પછી મશીન અને ઇક્વિપમેન્ટને ક્લીન કરીએ છીએ, બરાબર છે? અને પછી આપણે મશીનિંગ કરવાનું સ્ટાર્ટ કરીએ છીએ. તો આપણે ટૂલ પોસ્ટની અંદર ટૂલને સેટ કરીએ છીએ, બરાબર છે? ચક છે એની અંદર આપણે શું કરીએ છીએ? તો ચકની અંદર વર્કપીસ છે એને ભરાઈએ છીએ, અને એના પછી આપણું મશીનિંગ ચાલુ થાય છે. તો જે આપણે ટૂલ અને વર્કપીસને સેટ કરીએ છીએ એને કહીએ છીએ આપણે સેટઅપ ટાઈમ. એના પછી છે હેન્ડલિંગ ટાઈમ. હેન્ડલિંગ ટાઈમ એટલે શું? તો હેન્ડલિંગ ટાઈમ એટલે ટાઈમ રિક્વાયર પર જોબ ફોર ધ એક્ટિવિટી લાઈક સ્ટાર્ટિંગ, સ્ટોપિંગ ધ મશીન જોબ, લિફ્ટિંગ, ફિક્સિંગ ઇટ ઇન ટુ ધ ચક ઓર ફિક્સર, એડજસ્ટિંગ ધ ટૂલ, ઇટ ઇઝ કોલ્ડ હેન્ડલિંગ ટાઈમ, બરાબર છે? જોબને આપણે સ્ટાર્ટ કરવા માટે, મીન્સ કે જે આપણે સ્ટાર્ટ કરીએ છીએ મોટરને, બરાબર છે? પછી મોટરને સ્ટોપ કરીએ છીએ, બરાબર છે? જોબને એક જગ્યાએથી લિફ્ટ કરીને બીજી જગ્યાએ ફિક્સ કરીએ છીએ, બરાબર છે? અને ટૂલને આપણે એડજસ્ટ કરીએ છીએ એને આપણે કહીએ છીએ હેન્ડલિંગ ટાઈમ. ઓકે, નેક્સ્ટ વન છે મશીનિંગ ટાઈમ. તો મશીનિંગ ટાઈમ આપણે કોને કહીએ છીએ? ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ ઓપરેશન ટાઈમ. મીન્સ કે જ્યારે આપણે લેથ મશીનની વાત કરતા હોઈએ તો જ્યારે ટૂલ વર્કપીસને ટચ કરે અને ઓપરેશન સ્ટાર્ટ થાય ત્યારથી આપણો મશીનિંગ ટાઈમ જે છે એ સ્ટાર્ટ થશે. ઇટ ઇઝ અ ટાઈમ રિક્વાયર ફોર એક્ચ્યુઅલ મશીનિંગ. એક્ચ્યુઅલ મશીનિંગ કરવા માટે જે ટાઈમ હોય છે એને આપણે કહીએ છીએ મશીનિંગ ટાઈમ. ઇટ ઇઝ અ ટાઈમ ફોર મશીનિંગ ઓપરેશન ટુ કન્વર્ટ ધ મટીરિયલ ઇન ટુ અ પ્રોડક્ટ, બરાબર? મટીરિયલને પ્રોડક્ટની અંદર કન્વર્ટ કરવા માટે જે ટાઈમ આપીએ છીએ એને કહીએ છીએ આપણે મશીનિંગ ટાઈમ. મીન્સ કે એક્ચ્યુઅલ જે પ્રોડક્શન કરવા માટેનો જે ટાઈમ છે એને આપણે કહીએ છીએ મશીનિંગ ટાઈમ. એના પછી નેક્સ્ટ વન છે ટીયર ડાઉન ટાઈમ. વાઇલ ઇટ બીકમ અ નેસેસરી ટુ હેવ અ ન્યૂ મશીન સેટઅપ, ધ સેટઅપ એક્ઝિસ્ટિંગ ઓફ મશીન ઇઝ રિમૂવ. ઓકે, ટાઈમ રિક્વાયર્ડ ટુ રિમૂવ ધ પ્રીવિયસ સેટઅપ ફોર રિમૂવિંગ ધ ચક, ફિક્સર, ટૂલ ઇઝ કોલ્ડ ટીયર ડાઉન ટાઈમ. ઓકે, ટીયર ડાઉન ટાઈમ એ શું કહેવા માગે છે? તો ધારો કે આપણે અહીંયા તમે ફોલ્ડેબલ સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી શું કરો છો? સ્ક્રૂને ફિટ કરો છો, બરાબર છે? તો સ્ક્રૂના ડાયમેન્શન ચેન્જ થાય છે એ પ્રમાણે ફોલ્ડેબલ સ્ક્રૂ ડ્રાઈવર હોય તો એના આગળ આપણે જે ટૂલ લગાવીએ છીએ એ પણ શું કરવું પડે છે? બદલવું પડે છે. ઓકે, તો વારંવાર આપણે અથવા તો કોઈ તમે નવું મશીનનું સેટઅપ કરો છો તો એવા કેસમાં આપણે એ નવું મશીનનું સેટઅપ કરવા માટે જૂના મશીન જે છે એને પહેલાં રિમૂવ કરીશું, બરાબર છે? પ્રીવિયસ સેટઅપ છે એને આખું રિમૂવ કરીશું અને પછી નવું મશીન જે છે એ લગાવીશું. તો એ દરમિયાન જે ટાઈમ લાગે છે એને કહીએ છીએ આપણે ટીયર ડાઉન ટાઈમ. નેક્સ્ટ વન છે મિસિલિનિયસ અલાઉન્સ. મિસિલિનિયસ અલાઉન્સ મોસ્ટ આઈએમપી આપણે એવું કહી શકીએ કે સૌથી વધારે ટાઈમ કન્ઝપ્શન કરતું હોય તો આની અંદર મિસિલિનિયસ અલાઉન્સ. વર્કર જે છે એ ઘણી વખતે એને નેચર કોલના કારણે, પછી સ્મોકિંગ કરતો હોય, વોશિંગ હેન્ડ વોશ કરતો હોય, તો એના માટે ટોટલ મશીનિંગ ટાઈમના 5% જેટલો આપણે અલાઉન્સીસ જે છે એ આની અંદર આપીએ છીએ, બરાબર છે? એના પછી ઓર્ગેનાઇઝેશન ટાઈમ, આ પણ મોસ્ટ આઈએમપી આપણે કહી શકીએ.
કે કોઈ ભી આપણે મશીનિંગ કરવાની સ્ટાર્ટ કરીએ ત્યારે આપણે પ્રોડક્શન સુપરવાઇઝર જોડે અને ઇન્સ્ટ્રક્શન બરાબર છે એની ઇન્સ્ટ્રક્શન જે છે લેવા માટે જઈએ છીએ મીન્સ કે આનું મારે મશીનિંગ કરવાનું છે ઇન્સ્ટ્રક્શન આપે એ પ્રમાણે આપણે મશીનિંગ કરીએ છીએ બરાબર છે તો એ દરમિયાન મોર્નિંગમાં જે મિટિંગ ભરાય છે બરાબર છે પ્રોડક્શન સુપરવાઇઝર અને ઓપરેટરની એ દરમિયાનનો જે ટાઈમ છે એને આપણે કહીએ છીએ ઓર્ગેનાઇઝેશનલ ટાઈમ શું કહેવા માગે છે જો અહીંયા ડ્યુરિંગ મશીનિંગ સર્ટેન ઓબસ્ટ્રક્શન એન્ડ રિસ્ટ્રિક્શન આર અરાઇઝ ફોર રિમૂવિંગ ઓફ ધ સેમ એરેન્જમેન્ટ આર ટુ બી મેડ ધ ટાઈમ રિક્વાયર ફોર ધ સેમ ઇઝ કોલ્ડ ઓર્ગેનાઇઝેશન ટાઈમ ધ ટાઈમ લેપ્સ ટુ સ્ટાર્ટ ધ મશીન એટ ધ બિગિનિંગ ઓફ ધ શિફ્ટ ઇઝ એક્ઝામ્પલ ઓફ ધ ઓર્ગેનાઇઝ મીન્સ કે શિફ્ટ ચાલુ થાય એ વખતે આપણે મોર્નિંગમાં જ મિટિંગ હોય છે તો મિટિંગના અનુલક્ષીને જે ટાઈમ વેસ્ટ થાય છે વેસ્ટ તો ના કહી શકીએ વન ટાઈપ ઓફ સ્ટ્રેટજી કરી શકીએ આપણે જેમ આપણે જે પ્લાનિંગ કરવાનું છે એને સ્ટ્રેટજી ડિસ્કસ કરવા માટે જ મિટિંગ થાય છે તો એને આપણે કહીએ છીએ ઓર્ગેનાઇઝેશનલ ટાઈમ નેક્સ્ટ છે સર્વિસ ટાઈમ સર્વિસ ટાઈમ મીન્સ કે ધારો કે કોઈ મેન્ટેનન્સ માટે કોઈ પર્સન જે છે બરાબર છે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરવા માટે આવે છે તો એ દરમિયાન આપણે મશીનને સ્ટોપ કરવું પડે છે બરાબર છે શિડ્યુલ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ હોય તો એવા કેસમાં પણ આપણે મશીનને શું કરવું પડે છે સ્ટોપ કરવું પડે છે બરાબર હવે આ મેન્ટેનન્સ શા માટે કરીએ છીએ તો તમને પીએમએસની અંદર આપણે ભણાવ્યું છે કે મશીનને સારી કન્ડિશનમાં રાખવા માટે ધ ટાઈમ રિક્વાયર ફોર એડજસ્ટિંગ ધ ચેન્જીસ એડજસ્ટમેન્ટ ઓઇલિંગ કરવા માટે રિપેરિંગ કરવા માટે અને રિપ્લેસિંગ ધ પાર્ટ એ બધું કહીએ છીએ આપણે સર્વિસ ટાઈમ મીન્સ કે મેન્ટેનન્સવાળો જે ટાઈમ કન્ઝ્યુમ કરે છે એને આપણે કહીએ છીએ સર્વિસ ટાઈમ ઓકે તો હવે વધુ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું થેન્ક યુ ફ્રેન્ડ્સ